would you stay till the morning light? Or would you follow me? Or would you let it be? If I leave tonight, we could do this right. We'll find the remedy. Or would you... જય શ્રી કૃષ્ણ જીજ્ઞાસ, શું કરો છો? ઓફિસનું કામ ચાલુ? કરો તે ચા નાસ્તો કર્યા? હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે છે મંડે અને મંડે વિચાર્યું ચલો હું ડેઈલી વ્લોગ લઈને જ આવી જાઉં. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારા ડેઈલી વ્લોગ્સ પણ ખૂબ જ સારા લાગતા હશે અને તમને લોકોને મારા વિડીયો થોડા પણ ગમતા હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હા બેટા, મિશન ચીઝ કરવું છે? ઓકે, હમણાં બેટા કરાવે મમ્મા. હો ને? તો બસ મિશાને અત્યારે મેં દૂધ આપી દીધું અને બસ હવે અમે લોકો ચા ને નાસ્તો કરશું. જે પણ હશે હું આ વિડીયોમાં તમારા લોકોની હારે શેર કરતી જઈશ. જેટલું રૂટીન બની શકે એટલું હું તમારા લોકોની હારે શેર કરતી હોઉં છું. અને તમને લોકોને મારી ફ્રોઝન સિરીઝ પણ ખૂબ જ સારી લાગે છે. મને ઘણી જ બધી કમેન્ટ આવતી હોય છે કે તમે લોકો ટ્રાય પણ કરો છો, તો એ ખૂબ જ સારું લાગે. Stay with me now till the morning light. Before you turn away, I just want you to know that I didn't throw your stuff away. Before you make up your mind that I'm nowhere to find, I'm standing right here. I know that I told you we're over. I swear that I'm sober. Just listen, I miss you. And I know that I said all these things, but now when you're with her, I can see that you miss me. Would you stay till the morning light? Or would you follow me? Or would you let it be? If I leave tonight, we could do this right. We'll find the remedy. Or would you stay with me now till the morning light? Till the morning light. Till the morning light. અમે લોકોએ કાકડી વાવી હતી ને ખૂબ જ આવવા માંડી. ફુદીનો પણ ખૂબ જ સરસ રીતના ગ્રો પણ થવા માંડી ગયો છે. અને કાકડી તો કાલે અમે ચાર આવી કે 5 આવી, આઈ થિંક 4 આવી અને અત્યારે બસ 3 ઓલમોસ્ટ થવા માટે આવી જ ગઈ છે. ભમરો બોલો, ભમરો ભંભો છે. ભમરો ફરીથી બોલતો. ભંભો છે. ઓલો બાપા, ભંભો. તમે ક્યાંય ભંભો જોયો છે તો મને કહેજો. પાછળ આવે છે મારા હાથમાં. એકચ્યુઅલી અત્યારે કંઈ છે ને હું પાનમાં મારતી નથી, કારણ કે ઘણા જ અત્યારે ભમરાને એવું બધું છે ત્યાં. અને તમને દેખાડું, અહીંયા પણ જો તમે 2 કાકડી અહીંયા પણ આવી ગઈ છે. તો ત્યાં છે અને પાછળ ખૂબ જ મોટી થવા પણ મંડી ગઈ છે હવે તો. તો આ હતું મારા કિચન ગાર્ડનનું અપડેટ. અને એઝ યુઝ્યુઅલ અહીંયા છે ફુદીનો, ખૂબ જ સરસ રીતના ગ્રો કરે છે. અને આ સાઈડ પણ અમે લોકોએ ફુદીનો આવી રીતના જમીનમાં નાખી દીધો છે ને તે સરસ રીતના ગ્રો પણ થવા માંડી ગયો. કારણ કે આ બધી જગ્યા અમારી છે તો અહીંયા અમે ગ્રો કરી શકીએ જે પણ કરવું હોય ને તે. તો અમે બસ અત્યારે ટ્રાય કરી છે ફુદીના માટે. તો જોઈએ કેવોક આવે છે, કારણ કે ફુદીનો તો ડેઈલી જોતો જ હોય યુઝમાં. અને અહીંયા છે આખું અમારું બેકયાર્ડ. અને જોઈ શકો છો તમે આખું આ બેકયાર્ડ. જેટલા લોકો નવા સબસ્ક્રાઈબર આવ્યા છે ને એ લોકોને હું દેખાડું છું, કારણ કે પહેલાંથી જે લોકો મને ફોલો કરે છે એ લોકોને તો ખબર જ છે. મારા હોમની પણ એ લોકોએ ટૂર સરસ રીતના કરી છે, બેકયાર્ડની પણ ટૂર કરી છે. તો આખું બેકયાર્ડ જ છે. હા બેટા. હા, અને અહીંયા આખો આ કોર્નર પીસ છે ને એટલે અહીંયાથી પણ અમે આગળ જઈ શકીએ ને. અહીંયા છે આખો આ પાછળનો રસ્તો. અહીંયા છે કાકડી. કેટલી? હા, અહીંયા પણ છે કાકડી. બોલ તમે શું?
જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ. થઈ ગયા પૂજા? યા પૂજા સરસ થઈ ગઈ. નિશા જય શ્રી કૃષ્ણ. નિશા નાનીને હગી નથી કરવું આજે? ઓલે બાપા મારો દીકરો. તું તો બહુ ડાયો દીકરો છે તા બેટા. નાનીનો તો ડાયો દીકરો હોય કા? એ મિસાએ તો અત્યારમાં ચોટી લઈ લીધી હે? આપણે પછી ખીસીને મમ્મા નથી દેવાનું. લઈને આવી મીશા? તારા હાથમાં શું છે બેટા? મમ્માને દેખાડ. શું છે? બાર્બી. વાવ, કેવી સરસ સરસ છે. પિંકી પિંકી. મીશા પણ પિંકી પિંકી. ભાગ્યની પાછળ Being alone, well, I don't care, 'cause right now I feel the love that we said we would burn. Oh, I know that you feel it too. I know that I told you we're over. I swear that I'm so. આજે મેનુમાં થોડીક ઉપર નીચે છે. સાંજનું મેનુ બપોરે છે, તો કારણ કે આજે અમારે મંડેનો ફાસ્ટ હોય છે, તો અત્યારે બનાવી છે મેં પાઉંભાજી. આવી રહી. ડિટેલ રેસીપી જોતી હોય તો જરૂરથી તમે મને કહેજો, કમેન્ટ કરજો, તો હું તમારા લોકોની હારે અગેન જ્યારે પણ બનાવીશ ને ત્યારે હું શેર કરી દઈશ. તો કારણ કે બધા જ મારા ગ્રુપમાં કહેતા હોય છે કે પાઉંભાજી ખૂબ જ સારી બને છે, તો તમારે પણ જો રેસીપી જોતી હોય, કારણ કે તમે લોકો મારી રેસીપીની ટ્રાયલ તો કરો જ છો અને ખૂબ જ સારી કમેન્ટ પણ કરો છો અને ઇન્સ્ટાગ્રામમાં પણ તમે લોકો મને મેસેજ પણ કરતા રહ્યો છો, તો જરૂરથી મને કમેન્ટ કરજો. અને બસ હવે ડિશવોશર આખું અનલોડ કરવાનું છે, તો હવે એ કરીશ. અને પછી ઉપર કપડાં પણ નાખી દીધા છે ધોવા માટે, તો એને ડ્રાયરમાં નાખવાના છે, તો એ કરીશ. અને બસ પછી બ્રેડ શેકીને લંચ કરી લેશું. ધેટ્સ ઇટ. અને આ છે કાકડી અને ટમેટાં, કે જે મારા ઘરે જ હમણાં આવ્યા હતા તે છે બંને. મેં તમને કીધું હતું ને કે કાકડી આવી છે, તો કાકડીને અમે કટ કરી, ખૂબ જ સરસ છે. અને ટમેટાં પણ મારા હોમગ્રોન જ છે. તો યા ધેટ્સ ઇટ ફોર નાવ. એન્ડ ચલો હવે હું લાગું કામ ઉપર. Just listen, I miss you. And I know that I said all these things, but now when you're with her, I can see that you miss me. Would you stay till the morning light, or would you follow me, or would you let it be? If I leave tonight, we could do this right. We'll find the red. તો અમે લોકો અત્યારે ઉપર આવી ગયા છીએ. ઉપર શું કરવા આવ્યા મીશુ? શું કરવા આવ્યા બોલો? કેમાં નાખવાના છે વાવાને? તો બસ ડ્રાયરમાં અમારે કપડાં નાખવાના છે, તો હવે એ કરશું. આ છે આખું ડ્રાયર. Or would you stay with me now till the morning light? Stay till the morning light. Or would you follow me? Or would you let it be? If I leave tonight, we. અત્યારે મીશાનો છે નાઈ નાઈ ટાઈમ. નાઈ નાઈ. શેમ્પુ જોઈ છે તારે? શેમ્પુ ક્યાં લગાડવું છે? ક્યાં લગાડવું છે? અચ્છા એમ કરીને. ઓકે, હમણાં દેશે મમ્મી. ઓકે. અને ના ઘણા લોકો પૂછતા હોય છે કે તમે મીશા માટે કયું વાપરો છો? મેં ઓનેસ્ટનું વાપરતી હોઉં છું, ખૂબ જ સારું આવે છે. અવિનો એન્ડ ઓનેસ્ટ બંને ખૂબ જ સારા છે, તો હું અત્યારે મારી પાસે ઓનેસ્ટનું છે. આ લગભગ હું લાસ્ટ કહીને 1 વર્ષથી તો ઓનેસ્ટ જ યુઝ કરું છું. પહેલાં હું અવિનો કરતી હતી. મને ને ઘણા લોકો પૂછતા હોય છે કે તમે બાથરૂમ ક્લિનિંગ એન્ડ ઓલ કેવી રીતના કરતા હોવ છો, તો મેં એને રિલેટેડ એક વિડીયો ઘણા ટાઈમ પહેલાં બનાવ્યો હતો, તો જરૂરથી તમે ચેક કરજો તે વિડીયો. તમને આઈ બટનમાં એની લિંક પણ હું આપી દઈશ. તો મેં ઘણા ટાઈમ પહેલાં સ્ટાર્ટિંગમાં આઈ થિંક બનાવ્યો હતો મેં વિડીયો, તો જરૂર તમે ચેક કરજો. અને હું એ જ રૂટીનને હું હજી પણ ફોલો કરું છું કે જેથી મારું બાથરૂમ એકદમ સરસ નીટ એન્ડ ક્લીન રહેતો હોય છે. કારણ કે મેં આઈ થિંક 1 કે 2 દિવસ નહીં પણ 1 કે 2 બ્લોગ મૂક્યા ને એની પહેલાંનો થોડાક ટાઈમ પહેલાં આઈ થિંક જે મૂક્યો હતો ને તે બાથરૂમમાંથી સ્ટાર્ટ કર્યો હતો. તો મને ઘણા લોકોની કમેન્ટ આવતી હતી કે તમે કેવી રીતના બાથરૂમ ક્લિનિંગ અને આટલો સરસ તમે બાથરૂમ કેમ મેન્ટેન કરીને રાખો છો, જરૂરથી તમે શેર કરો. તો
મેં શેર કર્યું છે, તો તમે જરૂરથી ચેક કરજો એ વિડીયો. મીશાએ કેવા કલરનું પહેર્યું છે? અચ્છા, મમ્માએ કેવા કલરનું ટોપ પહેર્યું? મીશાને મમ્મા ગ્રે લેંગી પહેરી છે. મીશાને તો કેવું સરસ છે જીન્સ, તો જો હે ને. Could do this right, we'll find the remedy. Or would you stay with me now till the morning? Would you stay till the morning light? Or would you follow me? અત્યારે મીશુ શું કરે છે? શું ખાય છે બેટા તું? આઈસ્ક્રીમ. ઇટ્સ યમી. યમી. ઓકે મીશુ, યમી યમી તું કેમ કરે? યમી. અચ્છા, તને ભાવે છે બહુ? તું પપ્પાની હારે શેર કરીશ? મમ્મા હારે શેર કરીશ? ઓકે. કે એકી ખાઈશ? કે એકી ખાઈશ? યમી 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 યમી. કેનું ડિસ્કશન ચાલે છે? શું બેટા બોલે છે તું? શું ગોતતી હતી? અચ્છા, મમ્મીને ટમી નથી તો પપ્પાને ટમી છે? ક્યાં છે પપ્પાને ટમી? મીશાને છે? ક્યાં દેખાડો? ઓકે, મમ્માને નથી ટમી? મમ્મા ટમી ક્યાં? હાઈડ થઈ ગયું છે. અરે બાપા, નથી ટમી તો તું ટમી વગર આવી ગઈ બેટા. ઓ હવે મમ્મા ટમી કોણ લઈ ગયું? કોણ લઈ ગયું મમ્માનું ટમી? એનું લઈ ગયું. આની લઈ ગયા. લ્યો, કયા કયા આને જ મમ્મી ટમી લઈ ગયા. નીંદમાં આવે છે જી? આલુ આલુ આવે છે મારા દીકરાના. હા. એમને માલી કરી જા. વેરી ગુડ. મીશા ઇઝ અ ગુડ બેબી, રાઈટ? મીશા શાંતિથી હાલી હાલી કરી જાય. નાટક તો એવા કરશે નાકોડા ના. Would you let it be if I leave tonight? We could do this right, we'll find the remedy. અમે લોકો કોસ્કોએથી આવી ગયા છીએ ને અહીંયા છે બધી ગ્રોસરી. તો હવે હું તમારા લોકોની હારે શેર કરીશ કે હું કોસ્કોમાંથી શું લઈ આવી. બેટા ડોલીવાળી શું બેટા? આ છે ડિશ વોશિંગ માટેની જે ટેબ્લેટ હોય ને તે છે. હું કાસ્કેડની લઉં છું. આની પહેલાં મારે ફિનિશની હતી, પણ આ કાસ્કેડની ખૂબ જ સારી આવતી હોય છે. તો આ તે છે. પછી ઓફકોર્સ એ2 મિલ્ક. પછી છે લિક્વિડ ડિટર્જન્ટ, મારે ખાલી થવા આવી ગયું હતું તો આ એ છે. પછી છે મિલ્ક. પછી બીજું શું છે? યા બ્રેડ દેખાડો. બ્રેડ. હા, મીશાને બ્રેડ હમણાં દેશે ને બેટા. અચ્છા, એકી બ્રેડ ખાવી છે? ઓકે, નો મેનો રસ તો એકલી બ્રેડ. ઓકે. પછી અહીંયા છે ઓરેન્જ જ્યુસ, પછી ગ્રેપ્સ, પછી એક લઈ આવ્યા છીએ અમે. મીન્સ કે આને ફ્રાય પણ કરી શકો, બોઇલ પણ કરી શકો, એવી રીતના છે. ખબર ને, આ ટ્રાય કરશું. હું પહેલી જ વખત લઈને આવી છું એટલે. ગ્રેપ્સનું પેકેટ છે. અહીંયા છે વેજી. આ સ્ટીક ખૂબ જ સરસ આવતી હોય છે છોકરાઓને, શું આપણને પણ ભાવે એવી છે. આ ભૂંગળા જેવી લાગે પણ બધા વેજીટેબલની હોય. આ પછી છે ડોરિટોસ, અને આ બેગલ ચિપ્સ આવતી હોય છે કે જે ખૂબ જ સરસ આવતી હોય છે, અને આ ઓર્ગેનિક હોય છે, અને આ હોલ વ્હીટની બનેલી હોય છે. જરૂરથી તમે ટ્રાય કરી શકો, તમે અહીંયા રહેતા હોય ને તો ખૂબ જ સરસ આવે છે. તો યા મસ્ટ ટ્રાય.
આ અમે 2 પેકેટ લઈ લીધા છે. અહીંયા લીંબુનું મોટું બેગ છે અને અહીંયા છે પ્લાન્ટર, અહીંયા છે પાલકનું 1 પેકેટ લીધેલું છે, અહીંયા છે આપણે લાલ મરચાં કલરવાળા જે મરચાં કહીએ ને એ છે. આ હું ભરેલા બનાવતી હોઉં છું. રેસીપી જોતી હોય તો જરૂરથી તમે મને કહેજો તો હું શૂટ કરીશ. ભરેલા મરચાં આપણે જે બનાવીએ ને એવી રીતના હું બનાવતી છું. ખૂબ જ સરસ બનતા હોય છે આ. એના પછી છે કેળા અને આ મેં 3 કુંડા લીધા છે. તો આટલી હતી કોસ્કોની ગ્રોસરી. આના સિવાય મેં બર્ડનું ફૂડ લીધું છે અને આ કિચન ટોવેલ પણ લીધેલા છે. તો આટલું અમે વસ્તુ લીધી હતી અને એક દહીંનો ડબ્બો છે કે જે મેં અહીંયા ડાઇનિંગ ટેબલ ઉપર રાખ્યો છું. હું તમને દેખાડતા હમણાં ભૂલી ગઈ હતી. તો આટલી વસ્તુનું બિલ થયું હતું $200. તો આ વખતે બધી વસ્તુ છે. તો બસ આજનો વિડીયો આટલો જ રાખશું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો ગમ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.